चोर के नाम से दुनिया पुकारती है तुझे, पकड़ने आता है तो मैया मारती है तुझे। बड़ा ही गरीब है, पास में काली कमलिया है, दिल को बहलाने के लिए बांस की बांसुरिया है। तेरी नगरी में गाना चोर बसते हैं, अकेलिया हो तो लुट जाऊं सगरी। बड़ी दूर नगरी, बड़ी दूर नगरी। मेरा के प्रभु गिरधर नागर, मेरा के प्रभु गिरधर नागर। तुमरे तरस बिनु, तुमरे तरस बिनु कई बाबरी। बड़ी दूर नगरी, दूर नगरी, बड़ी दूर नगरी, बड़ी दूर नगरी, बड़ी दूर नगरी। જેને જેને સ્વાદ ચાખ્યો ત્યારે એવું બોલ્યા, હે સુખ સંપત જે તમ વિના, તમ વિના, તમ વિના સુખ સંપત प्रीत किए दुख हो, नगर ढिढोरा पीटती कि प्रीत न करियो को। मुक्तानंद मन तम संग, मुक्तानंद मन तम संग।
જેને જેને સ્વાદ ચાખ્યો એને પછી બીજા કોઈ સ્વાદની જરૂર ન પડી. એનું દોડવાનું બંધ થઈ ગયું, એની અપેક્ષાઓની પૂર્ણાવતી થઈ ગઈ, એની આશાઓની હોળી થઈ ગઈ, અપેક્ષાઓની પૂર્ણાવતી થઈ ગઈ. જે રસનો સ્વાદ શંકર જાણે કાં જાણે સુખ જોગી. જેદી શંકરને ઠાકોરજીનો સ્વાદ આવ્યો ને તેથી હિમાલયમાં પર્વત ઉપર પદ્માસન વાળી અને શિવ ધ્યાનમાં બેસી ગયા છે અને ધ્યાનમાં બેઠા છે. આજે પણ શિવજી સદાય ધ્યાન મગ્ન બેઠા છે. એને સ્વાદ મળ્યો એટલે બેસી ગયા. કાં જાણે સુખ જોગી. સુખદેવજીને જ્યારે એ સ્વાદ જણાયો ત્યારે અખંડ ભાગવતનું કીર્તન ગાયા જ કરે, ગાયા જ કરે. કોઈ સાંભળનાર હોય યા ન હોય, સુખદેવજી અખંડ કીર્તન ગાયા કરે છે. ભાગવતનું કીર્તન કર્યા જ કરે, કર્યા જ કરે. એની કોઈ પૂર્ણાવતી ન હોય, એનો કોઈ પ્રારંભ ન હોય, એને કોઈ 3 દિવસ કે 5 દિવસ કે 9 દિવસની કોઈ લિમિટ ન હોય. જે મુક્તાનંદે સ્વાદ ચાખ્યો ત્યારે એવું બોલ્યો, રે બ્રહ્માથી કીટ લગી જોયું. બ્રહ્માનું કારખાનું જોઈ આવ્યો, એનું રહેવાનું ઘર જોઈ આવ્યો, એના સુખ વૈભવ જોઈ આવ્યો, એની ઉંમર પણ જોઈ આવ્યો. બ્રહ્માની ઉંમર કેટલી? અને એ ઉંમર ગેરંટી સાથે, એવું નહીં કે અધવચ્ચે ડબી પડે. આપણા 864 કરોડ વર્ષ થાય ત્યારે બ્રહ્માનો 1 દિવસ થાય. એવા 30 દિવસનો એનો મહિનો, 365 દિવસનું વર્ષ, અને એવા 100 વર્ષ સુધી બ્રહ્મા જીવે. પણ અમારો મુક્તાનંદ સ્વામી એવું લખે છે કે બ્રહ્માથી કીટ લગી જોયું પણ જૂઠો સુખ જાણીને જોયું. હે મહારાજ, આ મુક્તાનંદ કહે છે આ બધું જોયું પણ આખર તો આ 3 છોગલા વાળો જે ભગવાન છે એમાં જે માલ છે એવો માલ મને ક્યાંય દેખાડો નથી. માટે રે શ્યામ તમે સાચું નામ. દૂર દૂર લોકમાં સ્વર્ગના દેવતાઓનું સુખ જોયું, એના વૈભવો જોયા. એના કરતા ઉપરના લોકમાં ગયો, એના કરતા ઉપરના લોકમાં ગયો, એના સુખ વૈભવ જોયા, પણ એમાં ક્યાંય શાંતિ ન મળી. અને એ તો બધા આખર તો કાળનું કોળિયું ચવાણું છે. પણ જે આ પરબ્રહ્મ પાસે, જે પુરુષોત્તમ પાસે જે આવે છે, જે સ્વામિનારાયણ પાસે જે આવે છે, એની કોઈ અવધિ નથી. અને એનો જેને સ્વાદ ચાખ્યો એને બીજામાં ક્યાંય સ્વાદ દેખાતો નથી. જેને સ્વાદ મળ્યો ને, મહારાજે ડભણમાં જગન કર્યો ને, ત્યારે બ્રાહ્મણને લાડવા ખાધા, તો એ બ્રાહ્મણને એવા લાડવા મીઠા લાગ્યા, એવા મીઠા લાગ્યા. જ્યાં જ્યાં જમણવારમાં જાય તો કે સ્વામિનારાયણ જેવા લાડવા નહીં તમારા. એ 84માં જાય, એ લગ્નમાં જાય, એ કોઈના જગનમાં જાય, જ્યાં જાય તો કે સ્વામિનારાયણ જેવો લાડવા નહીં. શેર શેર ઘીના એ લાડવા એવા દાઢે ચડી ગયેલા. પાણી આવ્યું ને મને આવ્યું. સ્વામિનારાયણ લાડવાની વાત થાય
એવા મીઠા લાડવા, એવા મીઠા લાડવા. જ્યાં જાય તો કે સ્વામિનારાયણ જેવા લાડવા ને બોલ્યા જ કરે, સ્વામિનારાયણ જેવા તમારા લાડવા. ત્યારે આ ભૂદેવનો જયારે અંતકાળ આવ્યો ને ત્યારે સ્વામિનારાયણ ભગવાન ટોપલો લાડવાનો લઈ, એક ટોપલો લાડવાનો ભરી અને કહ્યું કે રેવા શંકર લો, ત્યારે તમે અમારે લાડવાના બહુ વખાણ કર્યા ને, તો આ લાડવા જમો અને ખૂબ ધરાઈ જાઓ, પછી અમે તમને ફરી ખાવું ન પડે એવી જગ્યાએ લઈ જઈએ, અમારા અક્ષરધામમાં લઈ જઈએ. ત્યારે રેવાશંકર બોલ્યા, સ્વામિનારાયણ મેં તો તમારું કોઈ ભજન નથી કર્યું, તો તમે મને કેમ લેવા આવ્યા? ત્યારે સ્વામિનારાયણ બોલ્યા, ભૂદેવ તમે ભલે ભજન નથી કર્યું પણ તમે અમારું સારું બોલતા હતા ને, એ સારું બોલવું એ પણ એક ભજન છે. એટલે જિંદગી આખી તમે અમારું બહુ સારું બોલ્યા, તમારા લાડવાના વખાણ કર્યા, એટલે હવે તમને અમને અમારે અક્ષરધામમાં લઈ જ જવા. ત્યારે સ્વામીની વાતોમાં લખે છે, સ્વામી નિત્ય લાખ રૂપિયાનું દાન કરે પણ જો સત્સંગનું ગસાતું બોલે તો અમને ન ગમે, અને બેઠો બેઠો ધર્માદાના રોટલા ખાય પણ સત્સંગનું સારું બોલે તો અમને ગમે. ભગવાનનું સારું બોલવું, સત્સંગનું સારું બોલવું, એના જેવી કોઈ સેવા નથી. લાખો રૂપિયાનું લોકો દાન કરે પણ સારું બોલવાની વાત આવે તો કે બધું સારું હતું પણ કુલર ઓછા હતા, ગરમી બહુ લાગતી હતી. એ કઈક ખોટ કાઢે તમારે, ટેવા જો ખોટ કાઢવા. સારું બોલવું બહુ મોટી સેવા છે. સ્વામિનારાયણનું સારું બોલવું, એના ભગવાનના સંતોનું, ભગવાનના ભક્તોનું, એના મંદિરોનું, એના ભગવાનનું સારું બોલવું એ મોટી સેવા છે. સેવા ઘણા પ્રકારની છે પણ સારું બોલવું એ મોટી સેવા છે. लागी लगन मत तोड़ना प्रभु मोरी, लागी लगन मत तोड़ना, लागी लगन मत तोड़ना प्रभु मोरी, लागी लगन मत तोड़ना। खेती बोई मैंने तेरे नाम की, भरोसे मत छोड़ना, मेरे भरोसे मत छोड़ना, लागी लगन मत छोड़ना। जल है गहरा नाव पुरानी, जल है गहरा
भवर मत छोड़ना प्रभु लागी लगन मत छोड़ना। तू मेरा सेठ है तू ही साहूकार है, तू मेरा सेठ है तू ही साहूकार है, ब्याज पे ब्याज मत जोड़ना, ब्याज पे ब्याज मत जोड़ना प्रभु लागी